હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા ડુંગળીના પકોડા। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ ડુંગળીના પકોડા। તો મિત્રો, ડુંગળીના પકોડા બનાવવા માટે મેં આ 3 મોટી ડુંગળી લીધેલી છે। નાની લ્યો તો 4 લેવાની છે। એને આપણે આવી રીતે સુધારી નાખવાની છે। આના ટૂંકમાં લચ્છા અલગ પાડવાના છે। આ બધા પાર્ટ એના અલગ પાડી દેવાના છે। તો આવી રીતે તમે આછી એકદમ પતલી સરસ સુધારશો એટલે આના લચ્છા અલગ પડી જશે। તો આવી રીતે આપણે આના લચ્છા અલગ પાડી લેશું। તો મિત્રો, મેં આવી રીતે લચ્છા કરી લીધેલા છે। પછી આપણે આને હાથની મદદથી આવી રીતે કરી લેવાના છે। એકદમ સરસ છૂટા કરી નાખવાના છે બધા લચ્છાને। આવી રીતે આપણે એકદમ આસાનીથી છૂટા પડી જશે મિત્રો। તો આવી રીતે આપણે હાથની મદદથી બધા છૂટા કરી લેશું। તો મિત્રો, આવી રીતે મેં બધા લચ્છા અલગ કરી લીધેલા છે। હવે મિત્રો, આપણે આમાં મસાલા કરી લેશું। તો એના માટે મેં લાલ મરચું પાવડર લીધેલું છે, અડધી ચમચી જેટલું કાશ્મીરી લીધેલું છે, તીખું નહીં હોય। અડધી ચમચી જેટલી હળદર પાવડર લીધેલું છે, અડધી ચમચી ધાણા જીરું પાવડર લીધેલું છે, 5 ચમચી ગરમ મસાલો લીધેલો છે, અને આટલી નાની અડધી ચમચી જેટલા અજમા લીધેલા છે, જેથી પચવામાં સરળતા રહે। એને હાથેથી આવી રીતે કરી લેવાનું છે, પછી એમાં જવા દેવાનું છે। મિત્રો, અડધી ચમચી જેટલું મેં આમચૂર પાવડર લીધેલું છે। આમચૂર પાવડરની જગ્યાએ તમારે ચાટ મસાલો પણ નાખી શકો, અને કોઈ વસ્તુ ના હોય બેમાંથી એકે હાજર તો તમે અડધા લીંબુના રસને પણ નાખી શકો છો। અને એના સારા બાઇન્ડિંગ માટે આપણે આ 3 થી 4 ચમચી જેટલો ચોખાનો લોટ નાખીશું। ચોખાનો લોટ ન હોય તો તમે મેંદાનો લોટ પણ નાખી શકો છો, અથવા ચણાના લોટને પણ નાખી શકો છો। અને 1 ચમચી આપણે કોર્નફ્લોર નાખીશું। આપણે નમક પહેલાં નથી નાખવાનું, આપણે નમક પછીથી નાખવાનું છે, નહીંતર આમાં પાણી છૂટું પડી જશે। તો આવી રીતે આપણે એને બધું સરસ મિક્સ કરી લેવાનું છે। તો આવી રીતે મિત્રો મેં સરસ મિક્સ કરી લીધેલું છે। હવે આપણે આને સાઈડ ઉપર રાખી દઈશું અને આગળની પ્રોસેસ કરીશું। તો મિત્રો, હવે આપણે આ મેં 4 મીડિયમ બટેટા લીધેલા છે, એને હવે આપણે આ કાંટાની મદદથી આવી રીતે કરી લેશું, અથવા હાથેથી પણ તમે કરી શકો છો, અને મેસરની મદદથી પણ મેશ કરી શકો છો। તો આવી રીતે આપણે આને કરી લેશું। તો મિત્રો, આવી રીતે મેં સરસ બટેટાનો છૂંદો કરી લીધેલો છે। હવે આપણે એમાં મસાલો કરી લેશું। તો મિત્રો, નાની ચમચી લાલ મરચું પાવડર નાખું છું, અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખું છું, નમક મેં આ બાફવામાં નાખેલું છે એટલે નથી નાખતી, થોડી હળદર નાખું છું, અને થોડા લીલા ધાણા નાખી અને સરસ બધું મિક્સ કરી લેવાનું છે। હવે આવી રીતે આપણે આના મિક્સ કરી લેશું। હવે મિત્રો, આપણે આને પણ સાઈડ ઉપર રાખી દઈશું। તો મિત્રો, હવે જે આપણે ડુંગળીના લચ્છા છે એમાં આપણે અડધી ચમચી જેટલું નિમક નાખી દઈશું, અને આવી રીતે મિક્સ કરી લેવાનું છે। તો હવે આપણે આને ફરીથી સાઈડ ઉપર રાખી દઈશું। હવે મિત્રો, આ મેં 3-4 ચમચી જેટલો મેંદાનો લોટ લીધેલો છે, એમાં આપણે આને ડીપ
ડીપ કરવાનું છે। તો હવે એમાં આપણે પાણી નાખીશું। આવી રીતે સરસ પાણી નાખી અને એક પણ ગોટલી ના રહે એવી રીતે આપણે કરી લેવાનું છે। આને આપણે સ્લરી તૈયાર કરવાની છે। આમાં થોડું નમક નાખી દઈશું। અને થોડું પાણી નાખીશું। અને આવી રીતે સરસ સ્લરી આપણે તૈયાર કરી લેવાની છે। આપણે પતલી કરવાની છે સ્લરીને। હજુ આપણે થોડું પાણી નાખીશું। હવે આપણે આને પણ સાઈડ ઉપર રાખી દઈશું। તો મિત્રો આવી રીતે સ્લરી તૈયાર કરી લીધેલી છે અને આપણે સાઈડ ઉપર રાખી દઈશું। અને મિત્રો હવે આપણે જે આ બટેટાનો માવો બનાવેલો છે એમાં આપણે બોલ વારવાના છે। તો એના પહેલાં આપણે તેલવાળો હાથ કરી લેવાનો છે આવી રીતે। અને આપણે જે સાઈઝના બોલ વારવો હોય એ રીતના આપણે બોલ વારી લેવાના છે। તો આવી રીતે આપણે બોલ વારી લેશું। બધા બોલ આવી રીતે આપણે વારી લેશું। તો મિત્રો મેં બધા આવી રીતે બોલ બનાવી લીધેલા છે। હવે મિત્રો આપણે પહેલાં આપણે જે મેંદાના લોટની સ્લરી બનાવેલી છે એમાં આપણે આને આવી રીતે જવા દેશું। અને પછી આપણે આ ડુંગળીના લચ્છાને આવી રીતે એમાં થવા દેવાના છે। મેંદાના આપણે સ્લરીમાં બોરેલા છીએ એટલે આપણા તરત જ સરસ થઈ જશે અને આપણા લચ્છા એકદમ સરસ આ બોલમાં ચોંટી જશે। આવી રીતે બોલમાં આપણે ચોંટાડી દેવાના છે લચ્છાને। તો હવે આપણે આને આવી રીતે બધા આપણે પકોડા તૈયાર કરી લેશું। મિત્રો મેં આવી રીતે બધા ડુંગળીના પકોડાને તૈયાર કરી લીધેલા છે અને મિત્રો હવે આપણે આને તેલમાં તળવાના છે। મિત્રો તળવા માટે હવે આપણે આ તેલ ગરમ મૂકી દીધેલું હતું અને હવે ગરમ પણ થઈ ગયું છે। હવે આપણે આને પકોડાને એમાં જવા દઈશું। આપણે હાઈ ફ્લેમ ઉપર જ આપણે આને તળવાના છે। તો આવી રીતે બધા પકોડા આપણે તળી લેશું। જેટલા આવે એટલા આપણે જવા દઈશું એમાં। આપણે આને ગોલ્ડન બ્રાઉન કરવાના છે। તો મિત્રો આવી રીતે આપણા આ પકોડા તળાઈ ગયા છે, ઉપરથી ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે। આવી રીતે હવે આપણે આને બધાને કાઢી લેશું અને બીજાને પણ આવી રીતે બધા તળી લેશું। તો મિત્રો તૈયાર છે આપણા આ ડુંગળીના પકોડા। તો મિત્રો કેવા લાગ્યા તમને આ ડુંગળીના પકોડા એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા। ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ।